एएमसी कमिश्नर ना आदेश छता केटलीक जग्याओए किटलीओ चालू जोवा मळी रही छे। न्यूज 18 गुजरातीए रियालिटी चेक करता जोवा मळ्युं के घणी बधी जग्याओ एवी छे के ज्यां किटलीओ चालू छे। गईकाले कोर्पोरेशने किटली बंद करावी हती। कोरोनाना संक्रमण वधी रह्युं छे। चानी किटलीओ पर कोईपण प्रकारनी तकेदारी न रखाता कमिश्नरे आदेश आप्यो हतो अने चानी किटली तमाम विस्तारोमां बंद करावी देवामां आवी हती। परंतु आजे ज्यारे न्यूज 18 गुजरातीनी टीम रियालिटी चेक करवा माटे पहोंची त्यारे घणी बधी जग्याओ एवी छे के ज्यां चानी किटलीओ चालू जोवा मळी छे। उल्लेखनीय छे के चानी किटलीओ पर मोटी संख्यामां लोको भेगा थता हता अने लोकोनी जे भीड़ भेगी थती हती जरा पण सोशियल डिस्टन्स नहीं के न तो मास्क पहरेला कोई देखाता हता। तो अपनी साथे जोड़ाई गया छे संवाददाता विभू पटेल अने दीपिका खुमान जोड़ाई गया छे। सौथी पहला विभू आपनी पासेथी जाणवा मांगीशु के आप अत्यारे हाल गीता मंदिर विस्तारमां छो, केटलीओ खुल्ली जोवा मळी रही छे, कमिश्नरे आदेश आपेलो छे परंतु तेम छतां आवा दृश्यो जोवा मळी रह्या छे। પ્રિયંકા, ગઈકાલે જ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે ચાની કીટલીઓ ઉપર ખૂબ જ મોટી ભીડ થતી હતી, સોશિયલ ડિસ્ટન્સ નહોતો રાખતા અને તેના કારણે જ જે કીટલીઓ છે ચાની તે બંધ કરાવી દેવામાં આવી હતી। અમે અત્યારે ગીતા મંદિર ખાતે જઈએ અને ગીતા મંદિર ઉપર જે પણ પ્રવાસીઓ આવતા હોય છે તે ચા પીવા માટે આ કીટલી ઉપર ઉપતા, પરંતુ જોઈ શકો છો કે કાલે જે રીતે બંધ કરાવવામાં આવી હતી આ ચાની કીટલી અને આજે પણ આ બંધ હાલતમાં જોવા મળી રહી છે। પરંતુ સવાલ અહીં છે કે આપ જોઈ શકો છો કે લોકો જે રીતે ભીડ કરી રહ્યા છે, ડિસ્ટન્સ નથી રાખતા અને તેના કારણે જ જે સંક્રમણ વધી રહ્યું છે અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને ચાની કીટલી બંધ કરવા માટેનો નિર્ણય કરવામાં આવ્યો છે। પરંતુ મહત્વની વાત એ છે કે જે લોકો માનતા નથી, લોકો મોટા મોટા ટોળાઓ કરે છે, ભીડ કરે છે, માસ્ક નથી પહેરતા અને તેના કારણે નાના માણસોની જે 4-5 મહિના પછી જે દુકાનો ખોલી છે તે પણ આજે બંધ કરવાનો વારો આવ્યો છે। બિલકુલ વિભુ, આપણી સાથે દીપિકા પણ જોડાઈ ગયા છે। દીપિકા, આપ જણાવશો આપ કયા વિસ્તારોમાં છો અને ત્યાં કેટલીને લઈને શું પરિસ્થિતિ જોવા મળી રહી છે? અખબારનગરથી લઈને આરટીઓ વિસ્તારની અંદર જ્યારે મેં ચેકિંગ કર્યું ત્યારે અહીં જે નાની નાની કીટલીઓ ચાલતી હતી અને ઘણી બધી કીટલીઓ એવી પણ હતી કે જ્યાં લોકો ભેગા થતા હતા, તમામ કીટલી બંધ જોવા મળી છે। આરટીઓમાં ખાસ કરીને કમિશનર કચેરી છે, તેની સાથે કલેક્ટર કચેરી છે, આરટીઓનો પણ સ્ટાફ હોય છે, તમામ લોકોને જે ચા પહોંચાડવાનું કામ કરતી તમામ કીટલીઓ આજે બંધ છે એટલે તમામ લોકોને જ્યારે ચા પીવી હશે ત્યારે તેઓ નહીં આવી શકે। પરંતુ અત્યારે હું જે જગ્યા ઉપર છું તે જગ્યા ઉપર બતાવીશ, ખાસ કરીને અહીં ઘણા લોકો એકત્ર થયા છે અને બીજી તરફ ચા બનાવતા લોકો જે છે તે પણ અહીં જોવા મળી રહ્યા છે। મારી સાથે જે ચાવાળા ભાઈ છે તેમની સાથે વાત કરીશું। ભૈયા, આપને આજ કેટલી શરૂ કી હૈ, કેટલે લોગ યહાં પે ચાય પીને આયે, સુબહ સે આયે? ચા પીને કે લિયે લોગ આતે હૈ, 20-30 લોગ રહે હૈ। કોણ આતે હૈ, કોણ કોણ આતા હૈ યહાં પે ચાય પીને કે લિયે? ઓટો વાલે આતે હૈ, સબ આતે હૈ, હમારા સર પોલીસ। बताइए, आप नजदीक आइए, आप मुझे बताइए कि यहाँ पे कौन कौन चाय पीने के लिए आते हैं? सब ऑटो वाले आते हैं, बाहर के BITS बस स्टैंड वाले आते हैं, सब आते हैं यहाँ पे चाय पीने के लिए, चाय पी के बैठते हैं, चले जाते हैं, फिर खड़े नहीं रहते। मतलब सभी सारी जो चाय की किटली है वो बंद है, सिर्फ एक यहाँ पे खुली हुई है और यहाँ पे कई सारे मैंने देखा भी गए कि पुलिस वाले भी यहाँ पे चाय पीते हैं। तो मुझे ये बताइए कि खासतौर पर ये जो डिसीजन लिया गया है कि चाय कई सारी जगह पे आज बंद है, ये डिसीजन को आप कैसे मानते हैं? डिसीजन खराब है, और अभी तो लॉकडाउन में अभी निकले हैं बाहर, तो वापस से ऐसा लॉकडाउन करेंगे तो पब्लिक मर जाएगी, इसके हिसाब से डिसीजन गलत है उनका। जो चलता है वो अच्छा ही चलता है, गलत चलता नहीं, सेफ्टी में ही रहते हैं सब, सब इंसान सेफ्टी में ही रहते हैं, उनके जैसे सेफ्टी में रहने चाहिए ऐसे ही रहते हैं। एक दिन की चाय की आमदनी कितनी होती है चाय वाले की? चाय वाले के होती है 500-600 रुपये की चाय होती है, उससे ज़्यादा से नहीं होती है। વિચારી શકાય એવું છે પ્રિયંકા કે 500-600 રૂપિયાનો એક દિવસનો તેની આવક છે ચાવાળાની, અને તેનું પોતાનું કહેવું છે કે અહીં હું નથી ઊભો રાખતો, અહીંયા જે પણ લોકો ઊભા રહે તે તમામ લોકો છે તે ચા પીને જતા રહેતા હોય છે, જે લોકો ઊભા રહે છે સ્વયંભૂ
પોતાની રીતે ઉભા હોય છે ત્યારે ઉભા રાખવાની તેની પોતે કહે છે કે અહીંથી તમે જતા રહો, કારણ કે સોશિયલ ડિસ્ટન્સ જાળવવું ખૂબ જ જરૂરી છે. પરંતુ જે લોકો માનતા નથી તે નાગરિકોની પોતાની ભૂલ છે, તેને પરિણામે અત્યારે ચાવાળાને ભોગવવાનું આવી રહ્યું છે. બિલકુલ દીપિકા, આપણી સાથે વિભુ પણ જોડાયેલા છે. વિભુ, ઘણા બધા વિસ્તારોમાં કિટલીઓ બંધ જોવા મળી રહી છે, પરંતુ ચાની કિટલીવાળા લોકોનું કહેવું છે કે આ નિર્ણય ખરેખર અયોગ્ય છે, કારણ કે લાંબા સમયગાળાના લોકડાઉન બાદ હવે તેઓ પોતાનો ધંધો રોજગાર શરૂ કરી રહ્યા છે અને તેવામાં જ આ આદેશ આપી દેવાતા તેઓને સૌથી મોટું નુકસાન થઈ રહ્યું છે. આપ જે જગ્યાએ ઉભા છો ત્યાં ચાની કિટલીવાળાઓનું શું કહેવું છે? પ્રિયંકા, ગીતા મંદિરની અંદર જે ચાની કીટલી છે અને ખૂબ મોટી સંખ્યામાં લોકો ચા પીવા આવતા ગઈકાલે બંધ કરાવવામાં આવી છે. આપની સાથે જે વેપારી, તેમની સાથે વાત કરીશું. ભૈયા, ક્યાં કહેંગે જો કલ ડિસિઝન લિયા હૈ બંધ કરને કા, ક્યાં કહેંગે આપ? મેરે કો કુછ સમજ નહીં આ રહા હૈ. યે બંધ કર દિયા, કબ સે બંધ કિયા? કલ બોલા થા, કલ કા દિન ચલાયા થા, બસ આજ બંધ હૈ. કિતની દિક્કત હો રહી હૈ? દિક્કત તો હો રહી હૈ. પાણી બોટલ મેં ખર્ચા નહીં નીકળે હમારે લોકડાઉન મેં બંધ કા ભી હમને ભાડા ભરા ઘર મેં હર ચીજ મેં હમકો તકલીફ પડે બહાર સે બ્યાજ મેં પૈસા લાકે ચુકાના પડતા યે બોલે ભાડા દેને બિના ચલતા નહીં ભાડા દેના હી પડેગા યું કંપની મેં લોકડાઉન નો ભાડો આપ્યો 3 મહિનો 60% ભાડો આગી અને એ સાની કેટલી પાછી બંધ કરી અમાર ભાડો ક્યાંથી લાવવાનો એમ અમે યહાં થી પૈસા લાવી લાવીને આને હફડાઉન નો ભાડો ભર આ લોકો એમ કે તમાર પહોંચા ચાલુ રાખો અને દુકાનો ખાલી કરજો એમ દુકાન ચલાવો છો અને જે લોકો અહીં આવે છે લોકો નિયમોનું પાલન નથી કરતા એનો દંડ તમારે ભોગવવો પડે છે એ તો હવે આ લોકો અમને પૂછે તમે ચા વેચો તો તમે અમને ભોગવ પડે હફડાઉન ને ભોગતી એ પૂછે તમારે ચાલુ રકાત વેપાર પડીકા વેચો અને દુકાનો ખાલી કરી દો એમ અમે 60% પૈસા ભર્યા એ 3 મહિનાના એ માટે અત્યારે જે પૂરું ભાડું ભરવાનું અમારે એમ લોકડાઉન હતું ત્યારનું પણ 60% તેઓએ ભાડું ચૂકવ્યું છે. અત્યારે પણ એક મંથનું 30,000 રૂપિયા ભાડું છે. અત્યારે ચાની છે કેટલી છે તે બંધ કરાવી દીધી છે ત્યારે હવે એ લોકોને સવાલ એ છે કે તેમનું ઘર ચલાવવાની તો વાત દૂર છે, પરંતુ તેમનું ભાડું કેવી રીતે નીકળશે? પરંતુ લોકોની ભૂલ આ એ છે કે લોકો ભીડ કરે છે, ચાના બહાને કલાકો સુધી ઉભા રહે છે અને તેનો દંડ આ નાના માણસોએ ભોગવવો પડે છે. લોકો હેરાન થઈ રહ્યા છે, ત્યારે લોકો નિયમનું પાલન કરે તે પણ એક જરૂરી છે. જી બિલકુલ, વિભુ આભાર આપનો અમારી સાથે જોડાવા માટે. દીપિકા, આપનો પણ આભાર અમારી સાથે જોડાવા માટે. હાલ તો લોકોની ભૂલની સજા ચાની કિટલીવાળાઓને ભોગવવી પડી રહી છે. તેઓ પોતાના સ્ટોલનું ભાડું ભરી રહ્યા છે, પરંતુ આવક બિલકુલ નથી થઈ રહી, કારણ કે આટલા લાંબા સમયગાળાના લોકડાઉન બાદ ફરી એકવાર તેમની ચાની કિટલીઓ પર તવાઈ આવી ગઈ છે.